હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 26મી માર્ચના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો એક પ્રશ્ન તમારા માટે, જેનો જવાબ તમારે લખવાનો કોમેન્ટમાં. પ્રશ્ન તમારા માટે એવો છે કે હાલમાં જ આ ફિન્ડેક્સ યુદ્ધ અભ્યાસ એનું આયોજન ભારતમાં કયા સ્થળે કરવામાં આવેલું? ઓપ્શન આપેલા છે તમને, જેટલું પણ યાદ આવે એટલું મૌખિક લખવાનો પ્રયાસ કરો. ઓકે, અને એક પ્રકારની ટેસ્ટ સમજી તમે આન્સર લખો કોમેન્ટમાં. શરૂ કરીએ આજનો 26મી માર્ચનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં ભારતના કયા શહેરમાં બંધારણના ઘડવૈયા ભીમરાવ આંબેડકર એની પ્રતિમા સ્થાપવામાં આવી છે? શહેરનું નામ કહેવાનું છે, શહેરનું નામ છે મહારાષ્ટ્રનું લાતુર. ત્યાં હમણાં જ ભીમરાવ આંબેડકરની પ્રતિમા સ્થાપવામાં આવી છે. આ પ્રતિમા છે હમણાં જ મહારાષ્ટ્રના લાતુર શહેરની અંદર સ્થાપવામાં આવી છે. આ પ્રતિમા છે એ 14 એપ્રિલે ભીમરાવ આંબેડકરની 131મી જન્મજયંતિ આવે છે એ પહેલા આ પ્રતિમાનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે મહારાષ્ટ્રના લાતુર ખાતેથી. અને આ પ્રતિમા છે એને નામ આપ્યું છે સ્ટેચ્યુ ઓફ નોલેજ. પરીક્ષામાં એવું પણ પૂછે કે આ બંધારણના ઘડવૈયા ભીમરાવ આંબેડકરની પ્રતિમાને શું નામ આપ્યું? યાદ રાખજો, સ્ટેચ્યુ ઓફ નોલેજ. અથવા એવું પણ પૂછે કે આ સ્ટેચ્યુ ઓફ નોલેજ છે કેની પ્રતિમા છે? તો ભીમરાવ આંબેડકરની છે. ક્લિયર? બાકી બંધારણના ઘડવૈયા છે ભીમરાવ આંબેડકર, એને બંધારણના પિતા પણ તરીકે પણ ઓળખવામાં આવે છે, ફાધર ઓફ ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન. ભારતના બંધારણના પિતા પણ કહેવાય છે ભીમરાવ આંબેડકરને. અને બાકી વધારે માહિતી આપણે એમાં 14મી એપ્રિલે એમની જ્યારે જન્મજયંતિ આવે છે ત્યારે આપણે ચર્ચા કરીશું. બાકી એમના વિશે બહુ અગત્યનો પોઈન્ટ પરીક્ષામાં પૂછાય કે પ્રારૂપ સમિતિ અથવા તો ખરડા સમિતિના અધ્યક્ષ કોણ હતા? એ ભીમરાવ આંબેડકર હતા. હાલમાં જ જમ્મુ કાશ્મીરમાં નિવેશ કરનાર સૌપ્રથમ વિદેશી કંપની કઈ બની? તો એમઆર નામની કંપની છે. એમઆર આ જમ્મુ કાશ્મીરમાં નિવેશ કરનાર સૌથી પહેલી વિદેશી કંપની બની છે. આ કયા દેશની કંપની છે એવું પણ પૂછે તો યુએઈ ની કંપની છે, સંયુક્ત અરબ અમીરાતની, જેનું મુખ્ય મથક છે આબુધાબીમાં આવેલું છે. તો એમઆર ગ્રુપ છે જમ્મુ કાશ્મીરમાં નિવેશ કરનાર ભારતની સૌથી પહેલી કંપની બની છે. શું કરશે જમ્મુ કાશ્મીરમાં? શ્રીનગર ખાતે શોપિંગ મોલનું નિર્માણ કરશે. એ પણ આપણે યાદ રાખવાનું. બાકી જમ્મુ કાશ્મીરમાં 2-3 અગત્યના પોઈન્ટ યાદ રાખી લો. ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ 2023માં, ફેબ્રુઆરી 2023માં ત્રીજા સંસ્કરણનું આયોજન કાશ્મીરના ગુલમર્ગમાં કરવામાં આવેલું. જમ્મુ કાશ્મીરમાંથી હમણાં લિથિયમના ભંડારો મળી આવ્યા હતા અને ભારતનું સૌપ્રથમ ગ્લાસનું ઇગ્લુ રેસ્ટોરન્ટ એ પણ જમ્મુ કાશ્મીરમાં ખોલવામાં આવ્યું. હાલમાં જ કસાનોઈ ઇરપ્પિલ્લા થિટ્ટમ યોજના છે આ ચર્ચામાં રહી હતી. આ યોજના કયા રાજ્ય દ્વારા શરૂ કરવામાં આવેલી યોજના કે પહેલ છે? આ તમિલનાડુની યોજના છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. આ યોજના છે કસાનોઈ ઇરપ્પિલ્લા થિટ્ટમ યોજના. એ તમિલનાડુની સરકાર દ્વારા 1 વર્ષ પહેલા શરૂ કરવામાં આવી હતી. અને આ યોજના છે એનું ગુજરાતી અર્થ કરો તો કંઈક એવું થાય કે ટીબી મૃત્યુ મુક્ત પરિયોજના. ઓકે, ટીબી મૃત્યુ મુક્ત પરિયોજના. જ્યારે શરૂ થઈ હતી ને ત્યારે તમે એપ્રિલ 2022માં તમે આના રેકોર્ડ જો તો એપ્રિલ 2022માં ટીબીથી મૃત્યુ પામેલા દર્દીની સંખ્યા 600 જેટલી હતી. ડિસેમ્બર 22 સુધીમાં આ સંખ્યા ઘટી 350 થઈ ગઈ. એટલે યોજના છે થોડીક સફળ રહી એમ પણ આપણે માની શકીએ. અને બાકી હમણાં ચર્ચામાં શું કામ રહી? ICMR એના અંતર્ગત એક આવતી સંસ્થા છે NIRT, નેશનલ ઇન્સ્ટિટ્યુશન ઓફ ટ્યુબરક્લોસિસ રિસર્ચ. ICMR અંતર્ગત કાર્ય કરે છે. ઓકે, અને ICMR નું પણ પૂરું નામ તમને કહી દઉં. તમે ક્યાં સર્ચ કરવા બેઠશો તો આનું પૂરું નામ પણ કહી દઉં, ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચ. ક્લિયર? એના અંતર્ગતની સંસ્થા છે જે ચેન્નાઈ ખાતે આવેલી છે. એ આમાં સહયોગ કરશે. આ યોજનામાં, તમિલનાડુની આ યોજનામાં સહયોગ પૂરો કરશે. બંને મળીને આના અંતર્ગત કામ કરશે, તમિલનાડુ સરકાર અને NIRT. બાકી વિશ્વ ટીબી દિવસ 24 માર્ચે ટીબીની રસી BCG છે. અને ટીબી છે માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્લોસિસ નામના બેક્ટેરિયાથી થતો રોગ છે. તો શેનાથી થતો રોગ છે એવું પણ પૂછે તો બેક્ટેરિયાથી થતો રોગ છે. કયા દેશની સરકારે નવી આપાતકાલીન એલર્ટ સેવા શરૂ કરી છે? આ યુકે શરૂ કર્યું છે. આન્સર આવશે યુકે. યુકે છે એ દેશના નાગરિકો માટે નવી આપાતકાલીન એલર્ટ સેવા શરૂ કરી છે. આતંકવાદી હુમલાની પણ માહિતી મળશે અથવા તો સુનામી, ભૂકંપ, વાવાઝોડાની પણ માહિતી મળશે. નાગરિકોને એલર્ટ કરશે. ક્લિયર? તો આ જે નવી એલર્ટ સિસ્ટમ છે એના અંતર્ગત જેમ કેમ આપણે એમ્બ્યુલન્સ નીકળતી હોય તો સાયરન વાગે, એમ ફોનમાં ઓટોમેટિક છે સાયરન અથવા તો સાઉન્ડ વાગવા માંડશે. આવું કંઈ પણ થશે, કંઈ પણ આપત્તિ આવશે, કુદરતી હોય કે કૃત્રિમ હોય, જેમ કે આતંકવાદી હુમલો કૃત્રિમ છે
માનવ દ્વારા કરવામાં આવ્યું છે. જળવાયુ પરિવર્તનથી થતી આપત્તિ છે એ કુદરતી છે. તો એવી કોઈ પણ આપત્તિના થી છે જે નાગરિક છે એના ફોનમાં એલર્ટ સાઉન્ડ ઓટોમેટિક શરૂ થઈ જશે. બાકી યુકે બીજા એક કારણથી ચર્ચામાં રહ્યું, બહુ ચર્ચાનો વિષય બન્યો. ખાલિસ્તાનીઓએ ભારતનો ઝંડો નીચો કરવાનો પ્રયાસ કર્યો હતો. એમાં ભારતે છે ખૂબ જ કડક સ્ટેપ લીધા યુકે વિરુદ્ધ, અને એના કારણે છે યુકે અત્યારે ચર્ચાનો વિષય બન્યો હતો. યુકેના પ્રધાનમંત્રી, યાદ રાખી લેજો, શિશુના યુકેના પ્રધાનમંત્રી છે. બાંગ્લાદેશના સ્વતંત્રતા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? બાંગ્લાદેશનો સ્વતંત્રતા દિવસ છે એ 26મી માર્ચ, એટલે કે આજે ઓપ્શન બી આપણો આન્સર થશે. 26મી માર્ચે બાંગ્લાદેશનો 52મો સ્વતંત્રતા દિવસ હતો. 26 માર્ચ 1971 આ એ દિવસ છે જ્યારે પાકિસ્તાનમાંથી એક અલગ દેશની રચના થઈ અને બાંગ્લાદેશનો જન્મ થયો. ક્લિયર? બાકી ભારત બાંગ્લાદેશ વચ્ચે મૈત્રી સેતુ બ્રિજ પણ બન્યો હતો, જે ત્રિપુરા રાજ્યને બાંગ્લાદેશ સાથે જોડે છે. બાંગ્લાદેશે હમણાં જ વાત કરું તો એક સબમરીન બેઝની શરૂઆત કરી હતી. આ સબમરીન બેઝને શેખ હસીનાના નામ પરથી નામ આપ્યું હતું, અને શેખ હસીનાએ એનું ઉદ્ઘાટન પણ કર્યું હતું. બાકી હમણાં જ બાંગ્લાદેશના નવા રાષ્ટ્રપતિ બન્યા હતા, મોહમ્મદ શાહબુદ્દીન ચપ્પુ. તો એ બાંગ્લાદેશના નવા રાષ્ટ્રપતિ બન્યા હતા. અને મૈત્રી વાળું યાદ રાખજો, એ મૈત્રી સેતુ છે. બાકી ભારત બાંગ્લાદેશ મૈત્રી પાઇપલાઇન અથવા તો ફ્રેન્ડશિપ પાઇપલાઇન પૂછે તો એનું ઉદ્ઘાટન પણ હમણાં પ્રધાનમંત્રી મોદી અને શેખ હસીના, બાંગ્લાદેશના પ્રધાનમંત્રી, બંને સંયુક્ત રીતે ઉદ્ઘાટન કરેલું. આ પાઇપલાઇનની કુલ લંબાઈ પૂછશે તમને 131.5 કિલોમીટર એની લંબાઈ છે. હાલમાં કયા દેશે એશિયા ખોખો ચેમ્પિયનશિપ 2023 નું ટાઇટલ જીત્યું? મહિલાઓનું પૂછે કે પુરુષનું પૂછે, બંનેનું ટાઇટલ આપણા દેશ ભારતે જીત્યું. તો એશિયા ખોખો ચેમ્પિયનશિપ બંનેનું, પુરુષ અને મહિલા બંને કેટેગરીની ઇવેન્ટ છે, એનું ટાઇટલ છે ભારતે જીત્યું. અને ઇત્તફાક કયો કે ગમે એ કયો, બંનેની અંદર છે ફાઇનલ મેચ, પુરુષો અને મહિલાઓની ફાઇનલ મેચ છે એ ભારત અને નેપાળ વચ્ચે થઈ હતી. બરાબર, ભારત અને નેપાળ વચ્ચે પુરુષો અને મહિલાઓની ફાઇનલ મેચ રમાઈ હતી, અને બંનેમાં નેપાળ હાર્યું અને ભારત છે વિજેતા બન્યું ખોખો ચેમ્પિયનશિપમાં. ક્લિયર? બાકી આયોજન ક્યાંથી હતું? આસામ અને બક્સા જિલ્લામાં આયોજન થયું હતું. ભાગ લેનાર દેશોના નામ તમને આપ્યા છે: ભારત ઉપરાંત શ્રીલંકા, નેપાળ, ભૂટાન, બાંગ્લાદેશ, ઈરાક, ઈરાન, થાઈલેન્ડ, ઇન્ડોનેશિયા અને સાઉથ કોરિયા બધા દેશોએ ભાગ લીધો. ચોથી વખત આ ટુર્નામેન્ટનું આયોજન થયું 2023. કોંકણ યુદ્ધ અભ્યાસ આ ભારત અને કયા દેશ વચ્ચે થાય છે? કોંકણ યુદ્ધ અભ્યાસ છે એ ભારત અને યુકે વચ્ચે થાય છે. આન્સર આવશે યુકે. હાલમાં જ આનું આયોજન છે અરબ સાગરમાં કરવામાં આવેલું હતું. બંને દેશોની નૌસેના વચ્ચે આ એક્સરસાઇઝનું આયોજન થાય છે, કોંકણ યુદ્ધ અભ્યાસ. અને સૌથી પહેલી વખત 2004માં આનું આયોજન થયું. આ યુદ્ધ અભ્યાસમાં ભારતના કયા જહાજે ભાગ લીધો? તો આઈએનએસ ત્રિશુલ છે એણે આમાં ભાગ લીધો. ક્લિયર? તો આટલા અગત્યના પોઈન્ટ એમાંથી તમારે યાદ રાખવાના. હાલમાં ભારતના કયા મંત્રાલય દ્વારા વન વર્લ્ડ ટીબી સમિટનું આયોજન થયું? વન વર્લ્ડ ટીબી સમિટ છે એનું આયોજન છે ભારતનું સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય આયોજન કર્યું. તેના મંત્રી કોણ છે? મનસુખભાઈ માંડવિયા. તો હાલમાં જ વન વર્લ્ડ ટીબી સમિટનું આયોજન સ્વાસ્થ્ય પરિવાર કલ્યાણ મંત્રાલયે કર્યું. અને ક્યાં થયું આનું આયોજન? ઉત્તર પ્રદેશના વારાણસી ખાતે આનું આયોજન થયું. એટલે અહીંયા પણ વારાણસી ખાતે આનું આયોજન થયું. બાકી ભારતનો ટાર્ગેટ શું છે ટીબીને નાબૂદ કરવાનો? 2025 સુધીમાં ભારતમાંથી ટીબી નાબૂદ કરી દેશે. આ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ સમિટમાં સંકલ્પ પણ કર્યો અને એ અંગે માહિતી પણ આપી. ક્લિયર? બાકી વાત કરું તો વૈશ્વિક સ્તરના ટાર્ગેટ પણ યાદ રાખજો. વિશ્વના તમામ દેશો ટીબીને નાબૂદ કરવા માટે 2030નો લક્ષ્યાંક રાખ્યો છે. ભારતે 5 વર્ષ પહેલા 2025 સુધીમાં જ નાબૂદ કરવાનો ટાર્ગેટ રાખ્યો છે. બાકી વાત કરું તો આ સમિટમાં 2 અગત્યની ઇવેન્ટ લોન્ચ થઈ. એક તો ટીબી મુક્ત પંચાયત ઇનિશિયેટિવ લોન્ચ કર્યો પ્રધાનમંત્રીએ, અને એન્યુઅલ ટીબી રિપોર્ટ 2023 પણ જાહેર કર્યો. ઓકે, તો રિપોર્ટમાંથી ખાલી અત્યારે એક વાત યાદ રાખશું કે વિશ્વના સૌથી વધુ ટીબીના દર્દી ઓકે એ કયા દેશમાં છે એવું પૂછે તો એ ભારતમાં છે. બાકી આવતીકાલના લેક્ચરમાં થોડુંક આમાંથી લેવાનો પ્રયાસ કરશું. એકાદો ક્વેશ્ચન આમાંથી પણ લેશું રિપોર્ટમાં. ઇન્ડો પેસિફિક ઇકોનોમિક ફ્રેમવર્ક ફોર પ્રોસ્પેરિટી એનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું? તો આનું આયોજન છે એ હાલમાં જ કરવામાં આવેલું ઇન્ડો પેસિફિક ઇકોનોમિક ફ્રેમવર્ક પ્રોસ્પેરિટી.
આનું આયોજન છે ઇન્ડોનેશિયામાં કરવામાં આવેલું. ઇન્ડોનેશિયામાં કઈ જગ્યાએ? બાલી ખાતે. એક બાલી જાત્રા મહોત્સવ છે એ ઇન્ડોનેશિયામાં નથી થતો, એ આપણા ભારતના ઓડિશા રાજ્યમાં થાય છે. ક્યાં થાય છે? ઓડિશા રાજ્યમાં બાલી જાત્રા મહોત્સવ. તો ઇન્ડો પેસિફિક ઇકોનોમિક ફ્રેમવર્ક ફોર પ્રોસ્પરિટી એનું આયોજન છે ઇન્ડોનેશિયાના બાલીમાં થયેલું. આમાં ભારતના ડિપાર્ટમેન્ટ ઓફ કોમર્સે ભાગ લીધો. તો ભારતના કયા વિભાગે અથવા તો ડિપાર્ટમેન્ટે ભાગ લીધો એવું પણ પૂછે. નાણાં મંત્રાલય આપે, ડિપાર્ટમેન્ટ ઓફ ફાઇનાન્સ આપે, રેવન્યુ ડિપાર્ટમેન્ટ આપે અને ડિપાર્ટમેન્ટ ઓફ કોમર્સ આપે. તો ધ્યાન રાખવાનું ડિપાર્ટમેન્ટ ઓફ કોમર્સે ભાગ લીધો આમાં. કુલ 13 જેટલા દેશો એમાં ભાગ લીધો અને ભારત પણ એમાં સામેલ હતું. બાકી આ સમિટની અંદર ભારતનું એનપીસીઆઈ ના પ્રતિનિધિ, નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા, એનપીસીઆઈ નું પૂરું નામ છે, એના પ્રતિનિધિ એને યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ એટલે કે યુપીઆઈ ઉપર એક પ્રેઝન્ટેશન આપ્યું હતું અને કેટલું સફળ રહ્યું છે આપણું યુપીઆઈ એ એમાં જણાવ્યું. બરાબર. તો આપણું ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેટલું સફળ છે એનું ઉદાહરણ આપ્યું. મારે ફ્રેન્ડ જર્મનીમાં છે, થોડીક વાત કરું. એકચ્યુઅલમાં એ ઘણા ટાઈમ પછી હમણાં ઇન્ડિયા આવ્યો હતો જર્મનીથી. તો એણે જોયું કે તમામ સ્ટોર ઉપર છે યુપીઆઈ થી પણ પેમેન્ટ આપણે કરી શકીએ છીએ ડિજિટલ. એટલે આપણા તમામ સ્ટોર છે અત્યારે કેટલા ડિજિટલ બની ગયા છે. બરાબર. એ અત્યારે જર્મનીમાં હતું, સ્વાભાવિક છે, ઘણા ટાઈમથી ત્યાં હતું, તો એના ઇન્ડિયાની આ બધી કદાચ અમુક પોઈન્ટ છે એના ધ્યાનમાં ના આવેલા હોય ન્યૂઝમાં. ક્લિયર. તો જયારે ઇન્ડિયા આવ્યો ત્યારે એને થોડુંક નવાઈ લાગી કે આપણે એ બધા દેશો કરતા, યુરોપિયન દેશો કરતા પણ અત્યારે કેટલા આગળ નીકળી ગયા છે. ઇનફેક્ટ તમે યોનો એસબીઆઈ નું નામ સાંભળેલું હશે. યોનો એસબીઆઈ થી તમે કાર્ડ વગર પણ તમે પૈસા ઉપાડી શકો. ક્લિયર. તો આવું અત્યારે જર્મનીમાં પણ ફેસિલિટી અવેલેબલ નથી, એવી ફેસિલિટી અત્યારે આપણી ઇન્ડિયામાં અવેલેબલ છે. તો ઘણું આપણું ઇન્ડિયા ગ્રો કરે છે અને આવનારા દિવસોમાં બહુ જ ઊંચા સ્તર ઉપર આપણા ઇન્ડિયાનું નામ છે. ભારતમાં કયા સ્થળે ગ્રીન એન્ડ સેલ્ફ પાવર્ડ ડીસેનિટેશન પ્લાન્ટની સ્થાપના કરવામાં આવેલી? તો હાલમાં જ છે ગ્રીન એન્ડ સેલ્ફ પાવર ડીસેનિટેશન પ્લાન્ટ એ લક્ષદ્વીપમાં સ્થાપવામાં આવશે. બરાબર. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. ગ્રીન અને સેલ્ફ પાવર્ડ એનો મિનિંગ શું? આ રિન્યુએબલ એનર્જીથી ચાલતો પ્લાન્ટ હશે. આમાં કોઈ પણ એવી એનર્જી નહીં યુઝ થાય કે જે રિન્યુએબલ એનર્જી ના હોય, જેમ કે થર્મલ પાવર. ક્લિયર. તો ગ્રીન અને રિન્યુએબલ એનર્જીથી ચાલતો આ પ્લાન્ટ હશે. અને ડીસેનિટેશન પ્લાન્ટનો મિનિંગ શું? તમે રિવર્સ ઓસ્મોસિસ નું નામ સાંભળેલું છે, પાણીને શુદ્ધ કરવું. ડીસેનિટેશન પ્લાન્ટ એટલે શું? કે જે પાણી પીવા યોગ્ય નથી એને પીવા યોગ્ય પાણીમાં રૂપાંતરિત કરવું. ક્લિયર. તો આ ક્યાં તપાસે? તો કે લક્ષદ્વીપમાં તપાસે. કોણ સ્થાપશે? તો કે એનઆઈઓટી. એનઆઈઓટી હવે એમ થાય કે આ શું આવી ગયું એનઆઈઓટી? તો એનઆઈઓટી નું પૂરું નામ યાદ રાખજો, નેશનલ ઇન્સ્ટિટ્યુશન ઓફ ઓશિન ટેકનોલોજી, જે ક્યાં આવી છે? તો કે તમિલનાડુના ચેન્નઈમાં આવી છે. ક્લિયર. અને આ પ્લાન્ટ એની કેપેસિટી પણ યાદ રાખજો. આ પ્લાન્ટની મદદથી 1 લાખ લીટર પાણી છે એને પીવા યોગ્ય પાણીમાં કન્વર્ટ કરવામાં આવશે. 1 લાખ લીટર પાણી એને પીવા યોગ્ય પાણીમાં કન્વર્ટ કરવામાં આવશે. ક્લિયર. તો આ પ્લાન્ટની કેપેસિટી છે. ક્લિયર. બાકી લક્ષદ્વીપ છે એની રાજધાની યાદ રાખી લેજો, કવરત્તી. લક્ષદ્વીપનો સૌથી મોટો ટાપુ. લક્ષદ્વીપની અંદર કુલ 6 ટાપુ આવ્યા છે. 6 માંથી સૌથી મોટો ટાપુ છે એનું નામ છે મિનિકોય. અને હમણાં જ લક્ષદ્વીપના 2 બીચને બ્લુ ફ્લેગ સર્ટિફિકેશન મળ્યું હતું. એક તો મિનિકોય થુંડી નામનું બીચ છે એને, અને બીજું છે પદ્મત બીચ, બંનેને બ્લુ ફ્લેગ સર્ટિફિકેશન મળ્યું હતું. બીજા અગત્યના મુદ્દા યાદ રખાવું. હમણાં પ્રધાનમંત્રીની ઇકોનોમિક એડવાઇઝરી કાઉન્સિલ એમના દ્વારા એક સોશિયલ પ્રોગ્રેસ ઇન્ડેક્સ, આ ડિસેમ્બર 22 ની વાત છે, એટલે કે 2-3 મહિના પહેલાની. થોડુંક જૂનું થઈ ગયું હોય તો આ તમને રિવિઝન કરાવું. તો ડિસેમ્બર 22માં સોશિયલ પ્રોગ્રેસ ઇન્ડેક્સ છે એમાં એ જાહેર થયો તો એમાં લક્ષદ્વીપ બીજા ક્રમે હતું. પહેલા ક્રમે કોણ હતું? પુડુચેરી. આ તમામ રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશોને જોડી અને આ રેન્કિંગ જાહેર થઈ. 28 રાજ્ય, 8 કેન્દ્ર શાસિત પ્રદેશો, બધામાં બીજા ક્રમે લક્ષદ્વીપ હતું, પહેલા સ્થાને પુડુચેરી હતું. અને બાકી આર્થિક સલાહકાર પરિષદ પ્રધાનમંત્રીની, એના તમને ચેરમેન પૂછી શકાય, વિવેક દેબ્રો એના ચેરમેન છે. અને
ભારત નોર્વે મળી અને લક્ષદ્વીપ ખાતે બીજો મરીન સ્પેશિયલ પ્લાનિંગ પ્રોજેક્ટ બનાવશે. સૌથી પહેલો મરીન સ્પેશિયલ પ્લાનિંગ પ્રોજેક્ટ છે એ પુડુચેરીમાં સ્થપાયો હતો. આ થોડાક અગત્યના પોઈન્ટ પુડુચેરી અને લક્ષદ્વીપ વિશે યાદ રાખશું. થિયાનિયા ઇન્ડિકા પશ્ચિમ ઘાટમાંથી આની શોધ થઈ. આ શેની પ્રજાતિ છે? આ પ્રજાતિ છે એ કરોડિયાની એક નવી પ્રજાતિ છે. તો ઓપ્શન સી આપણો આન્સર છે. અહીં તમે જોવો છો આ કરોડિયાની નવી પ્રજાતિ છે. કેરળ રાજ્યમાંથી શોધાય છે થિયાનિયા ઇન્ડિકા. ઓકે, અને રાજ્ય પૂછે તો યાદ રાખવાનું કેરળમાંથી. કેરળમાંથી ક્યાંથી મળી? તો સેન્દુરની વન્યજીવ અભયારણ્ય છે કેરળમાં આવેલું છે, ત્યાંથી આ કરોડિયાની પ્રજાતિ મળી છે. બાકી આ કરોડિયાની પ્રજાતિ છે. અને બાકી હમણાં જ એક ગુજરાતમાંથી સિર્ટોપોન્ડિયન વિંધ્યા નામની એક નવી પ્રજાતિ મળી હતી. આ ગરોળીની નવી પ્રજાતિ હતી. ક્યાંથી મળી હતી? ગુજરાતના દાહોદ અને પંચમહાલ જિલ્લામાંથી ગરોળીની નવી પ્રજાતિ મળી આવી. કોમર્શિયલ બેંક ભારતમાં યુપીઆઈ રેમિટન્સ સર્વિસ શરૂ કરનાર સૌથી પહેલી બેંક બની છે. આ કયા દેશની બેંક છે? આ કતારની બેંક છે. તો હાલમાં જ છે યુપીઆઈ રેમિટન્સ સર્વિસ શરૂ કરનાર દેશની સૌપ્રથમ દેશની તો નહીં પણ આ સૌથી પહેલી બેંક બની છે કે જેને યુપીઆઈ રેમિટન્સ સર્વિસ શરૂ કરી છે. કોમર્શિયલ બેંક આનું નામ છે અને સૌથી પહેલી બેંક બની છે જેને યુપીઆઈ રેમિટન્સ સર્વિસ શરૂ કરી છે. કયા દેશની બેંક છે એવું પૂછે તો કતારની બેંક છે. બાકી થોડીક યુપીઆઈ ની વાત આવી છે તો યુપીઆઈ ની વાત કરી લઉં. 2016 યુપીઆઈ ની શરૂઆત થઈ હતી અને એનપીસીઆઈ દ્વારા યુપીઆઈ ની શરૂઆત કરવામાં આવી હતી. યુપીઆઈ નું એનપીસીઆઈ નું બેયનું પૂરું નામ હમણાં જ આપણે જોયું, બરાબર. અને બાકી કતારની વાત કરીએ તો ફીફા વર્લ્ડ કપ નું આયોજન થયું હતું. ટાઇટલ આર્જેન્ટિનાએ જીત્યું હતું અને હવે પછીનો ફીફા વર્લ્ડ કપ છે 2026માં 3 દેશોમાં થશે, મોરોક્કો, અમેરિકા અને બાકી ભારતની યુપીઆઈ અને સિંગાપુરની બંને વચ્ચે આપસી સહયોગ માટે પણ હમણાં કરાર થયેલા છે, એ પણ આપણે યાદ રાખીશું. બાકી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે આપણી અને આપણી વેબસાઇટ પણ છે. બંનેમાં સેમ ઇન્ટરફેસ તમને જોવા મળશે. તમને એપ્લિકેશનમાં સ્ટોરેજનો પ્રોબ્લેમ થતો હોય, સ્ટોરેજમાં તમારા ફોનમાં સ્ટોરેજ ઓછી હોય તો તમે આપણી વેબસાઇટ પરથી પણ વિઝિટ કરી શકો છો. સેમ એપ્લિકેશન જેવો ઇન્ટરફેસ તમને વેબસાઇટમાં જોવા મળશે. stareducation.net.in આ વેબસાઇટ વિઝિટ કરો. તમામ આપણું પેઇડ કન્ટેન્ટ છે તમે એમાં એક્સેસ કરી શકશો. અત્યારે એક ઓફર ચાલે છે. તમને આપણો જે કોર્સ છે જે 999માં 1 વર્ષની વેલિડિટીનો કોર્સ, રેગ્યુલર કોર્સ છે આપણો, એ તમને અત્યારે 365 રૂપિયામાં મળી જશે. તો આ ટૂંક સમય માટે, મર્યાદિત સમય માટે ઓફર ચાલુ રહેશે અને હવે પછી આપણા 31 માર્ચથી આપણી કોર્સની પ્રાઇસ છે 1999 રૂપિયા થઈ જશે 1 વર્ષની વેલિડિટી માટે, બરાબર. તો આ પણ ખાસ ધ્યાનમાં રાખજો. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લઈએ. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.